This conference will now be recorded. Yali Mata, to our friends online. Bismillah ar-Rahman ar-Rahim. Ali Allah, madad farma. Al-Wahidul Qahar, Ali Allah, madad farma. Al-Hayyul Qayyum, Ali Allah, madad farma. Mushkil asan ya Ali, madad rasan ya Ali. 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 Shukr ne'mat ki kami se sat sakshar minda hum. Ye khata hai is khata mein baar baar lage zinda hum. Jare apne mushkil ma hoye chhe ane mushkil asani tasbih kaatta hoye chhe त्यारे आपणे क्यारे क्यारे भूली जाईए छीए. आपणे मुश्किलने एटली मोटी बनावी लईए छीए कि आपणे सुखड नथी करता कि क्यारे आपणे जोईए तो सही कि केटली रहमत अने केटली मेहरबानी आपणा उपर करी छे. तो शुं कहेवामां आवे छे, शुक्र नेमत की कमी से सख्त सख्त शर्मिंदा हूं. कि हूं जी तारी शुक्रगुजारी करवी जोईए एमां हुं बहु ज कमी करी छे अने एना माटे हुं बहु शर्मिंदा छुं. ये खता है इस खता में बार बार लगे जिंदा हूं. अमारी भूल छे मौला, पर आ भूल हुं घड़ी घड़ी करूं छुं. सजदाए शुक्राना की तो फीकता कर याली. या मौला, तू मने एवी तौफीक दे कि हूँ शुखर ना सजदा करूं तारा दरबार मा. मौला, मारू माथू टेकू अने खूब शुखर शुखर अने शुखर करूं. मौला, कंप्लेन ना करूं. मौला, शुखर करूं. કે તું કેટલી મારા ઉપર રહેમત કરી છે મોલા. સજદાએ શુકરાના કી તૌફીક અતા કર યાલી. ઇસ્મે આઝમ કી લઝ્ઝત અતા કર યાલી. ઇસ્મે આઝમ ની લઝ્ઝત, अगर एक वक्त इसमें आजम नो जी मजो छे जी मली गयो मौला, तो पछी आ बधी चीजो दिमाग ना अंदर थी हटी जासे अने एहसास थासे के केवी रीते मारा मौला ए मारा पर केटली केटली मेहरबानी करी छे. शुक्र नेमत की कमी से सत सत शर्मिंदा हूं. ये खता है इस खता में बार बार लगे जिंदा हूं. सजदाए शुक्राना की तौफीक अता
इसमें आजम की लज्जत अता कर या अली, इम्तिहान से डर रहा है ये गरीब। मौला मने बहु डर लागे छे, केना थी तारा इम्तिहान आती मौला? मौला तू अमारा पर क्यारे परख ने नाखजे मौला, क्यारे तू अमारा इम्तिहान ने लेजे मौला। इम्तिहान से डर रहा है ये गरीब रहम फरमा रहम फरमा या हबीब या हबीब। मौला रहम कर मौला, इम्तिहान ना ले, परख मना नाथ मौला, रहम फरमा। मैं गरीब इब्ने गरीब इब्ने गरीब, हूँ गरीब छू, मारो बाप गरीब हतो अने बाप भी गरीब हो तो मौला, फिर भी मौला ने न छोड़ा बेनसीब बेनसीब। पछी भी मारा मौला है मने बेनसीब नसीब वगर न मिलको, हमको खिदमत दे करी में कारसाज कारसाज। या मौला तो हमने तारी खिदमत आप, ताना हो हमसे कभी ताना हो हमसे कोई भी, फखरो नास फखरो नास। या मौला तू तारी खिदमत आप, केम के पछी मारा अंदर कोई गुरूर कोई फखर पोतानी मोटाई न आवे, केम के याद राखवानो दिमाग ना अंदर के आ मौलाना गुलाम छी, आपड़े आ जमात ना गुलाम छी, खिदमत गुजार छी। तू मौला मारा थी तू गुरूर ने फखर ने दूर राखजे, अने तारी गुलामी मां तारी खिदमत मां राखजे। तो जयरे आपड़े मुश्किल आसान नी तस्बी काटता हुईये तो केवा केवा अपना अंदर आपड़े इमोशंस अपनी भावनाओं केवी केवी लई ना आपड़े तस्बी काढ़ी सकी छे। तो आजे मारा दिल ना अंदर एवं आयु कि जारे आपड़े मुश्किल आसान नी तस्बी काढ़ी तो दुनिया नी मुश्किल तो क्यारे खत्म ज न थाती, एक खत्म थाय तो बीजी आवे, बीजी ने तो त्रीजी आवे, दुनिया ना जंजाल जी छे क्यारे खत्म ज नथी थाता। केवी अजीब वात छे कि आपड़े विचार करिए कि केवी मुश्किल छे कि मारी रूह तारा थी जुदा छे, तारा थी दूर छे, मारी अकल तारा इल्म थी दूर छे मौला। तो आवी भावना लईने आपणे मुश्किल आसान नी तस्बी काढ़ी है, केम के आजे आपणो जी इंटेंशन आपणे नियत लीधेली छे 40 दिवसनी, आपणी जी जिक्र तस्बी आज नी छे ई मुश्किल आसान छे। मुश्किल आसान याली मदद रसान याली, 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 मुश्किल आसान याली मदद रसान याली। या अली ये तेरी रहमत का जी तूफान है, तेरे एहसानो करम का बहर बेपायान है। मारा मौला अटली रहमत करी छे, अटली रहमत करी छे, अटली रहमत करी छे मौला कि एक अजीब तूफान छे नी रहमत नो, सांस उसास आपने जरे विचार करिए तेरी रहमत कुछ है आपड़ा ऊपर।
રહેમતનું તૂફાન છે આપણા ઉપર. તેરે એહસાનો કરમ કા બહેરે બે પાયાન, બહેરે કહેવાય ઓશનને, કે મોલાની રહેમત એવું લાગે છે કે આપણા ઉપર ઓશન છે, વરસતો છે, વરસતો જાય છે આપણા ઉપર. એની રહેમત ક્યારે એની ખતમ નથી થતી, તોય આપણે મુશ્કેલમાં છીએ. કેવી અજીબ વાત છે ને, શું મુશ્કેલ છે. શુક્રે નેમતે કી કમી સે સાત સાક્ષર શર્મિંદા હું, યે ખતા હૈ ઇસ ખતા પે બાર સજદાએ શુકરાના કી તો ફી કતા કર યાલી, ઇસમે આઝમ કી લઝ્ઝત અતા કર યાલી. યા મોલા મુશ્કેલ એ છે મોલા, કે ઇસમે આઝમનું જે સવાદ છે, જેની લજ્જત છે મોલા, એનાથી દૂર છીએ મોલા. આ અમારી બહુ મોટી મુશ્કેલ છે મોલા. મુશ્કેલ આસાન યાલી, મદદ રસાન યાલી, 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 મુશ્કેલ આસાન યાલી, મદદ રસાન યાલી. ઇમ્તિહાન સે ડર રહા હૈ યે ગરીબ, ઇમ્તિહાન સે ડર રહા હૈ યે ગરીબ, રહેમ ફરમા રહેમ ફરમા યા હબીબ, રહેમ ફરમા રહેમ ફરમા યા હબીબ. મુશ્કેલ આસાન યાલી, મદદ રસાન યાલી, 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 મુશ્કેલ આસાન યાલી, મદદ રસાન યાલી. યા મોલા, તારા હુઝુરમાં અમે ભેગા થયા છે મોલા, ભાઈ બહેન મળીને મોલા, તારું નામ લઈએ મોલા, તારાથી ગુજારિશ કરીએ મોલા, તારાથી મદદ માંગીએ મોલા. તું મુશ્કેલ કુશા છો મોલા, તું મહેરબાન ખુદાવન છો મોલા, અમારો તારા સિવાય કોઈ નથી મોલા. યા મોલા મહેરબાન, જિંદગી આજ છે, કાલ ના હોય મોલા. આ જિંદગીના અંદર જે કામ કરવાનું છે મોલા, એ કામ કરવામાં મોલા કચાસ નો રહી જાય મોલા. આ અમારી બહુ મોટી મુશ્કેલ છે મોલા, અને આ મુશ્કેલ માટે દુઆ કરીએ છીએ. મુશ્કેલ ખુશા તો આવ ને અમારી મદદ કર મોલા. જ્યારે ઓલી દુનિયામાં તારા પાસે આવીએ મોલા, સર બુલંદ કરીને આવીએ મોલા, નદામત ને શર્મિંદગી સાથે ન આવીએ મોલા. યા મોલા મહેરબાન,
યા મોલા મહેરબાન, તું એ શીખાયું છે મોલા, ફરમાન માટલે માંગે છે મોલા કે પરખવા, આઝમાઈશમાં ના નાખજે મોલા. પછી તું એમ બી કીધું છે મોલા કે પરખ તો આવે છે મોમિન ઉપર. યા મોલા, યા મોલા, યા મોલા, બહુ કમઝોર છીએ મોલા, અમે બહુ કમઝોર છીએ મોલા, પરખ ના નાખજે મોલા, મદદ કરજે મોલા, દયા કરજે મોલા, રહેમ કરજે મોલા. મુશ્કિલ આસાન યાલી, મદદ રસાન યાલી, મુશ્કિલ આસાન યાલી, મદદ રસાન યાલી, મુશ્કિલ આસાન યાલી, મદદ રસાન યાલી, મુશ્કિલ આસાન યાલી, મદદ રસાન યાલી. યા મોલા, જી ઝિકર, જી ઇલ્મ જ્ઞાન આજે થાય મોલાનો બધો સવાબ પૂરી ઇસ્માઈલ જમાત અને આલમ ઇન્સાનિયતને દઈ દેજે મોલા. યા મોલા મહેરબાન, યા મોલા મહેરબાન, કુલ જમાતી કુલ્લી મુશ્કેલીઓ આસાન કરજે મોલા, હકીકતી સમજ ઇનાયત કરજે મોલા, તારી હકીકી શનાખ્ત ઇનાયત કરજે મોલા, ઇલ્મ ઓ અમલ અને ગિરિયાઝારીમાં આગળથી આગળ વધારજે મોલા. યા મોલા, તારા પાકા હકીકી ફરમાન બરદાર મોમિન બનાવજે મોલા. દસોન સુકરીત ઇબાદત બંદગી ઝિકર ફિકર યા મોલા એમાં ખૂબ વધારો કરજે મોલા. યા મોલા મહેરબાન, યા મોલા મુશ્કિલ કુશા મહેરબાન, તારા બાતની હવે નુરાની દીદાર દે દે મોલા. ઇસ્મે આઝમ ની લઝત ઇનાયત કરી દે મોલા. યા મોલા મહેરબાન, યા મોલા મહેરબાન, આલમે ઇન્સાનિયત ના અંદર મોલા અમન ને અમાન કાયમ કરજે મોલા. યા મોલા, યા મોલા, આ બીમારી આ આફત કોવિડ ની આવેલી છે મોલા, ને દફે દૂર કર મોલા, ફરક આઝમાઈશ માં ના નાખ મોલા. યા મોલા, યા મુશ્કિલ કુશા મહેરબાન મોલા, જેટલા બી દોસ્ત અહીંયા ભેગા થયા છે મોલા, મારા ભાઈ મારા બેન મોલા, એ લોકોના દિલના અંદર જેવી નેક ઉમેદુ હોય મોલા, એ લોકોને નેક ઉમેદુ પૂરી કરજે મોલા, અને બધી મુશ્કેલ તો આસાન કરજે મોલા. યા ઇમામે ઝમાન, યા મોલાના તકુવતી વ અંત સનદી વલૈકતી કાલી, યા હાજર, યા મોજૂદ, યા શાહ કરીમ હુસૈની, અંકલ ઇમામ અલહક મુબીન, અલ્લાહુમ્મા લક સુજુદી વ તવાતી. شكرا لله والحمد لله، شكرا لله والحمد لله. شكرا مولاك الله، شكرا مولاك. बिस्मिल्लाह रहमान रहीम. अली अल्लाह मदद फरमा, मुश्किल कुशा मदद फरमा, तौफीक ताईद हिम्मत ने यारी मौला. तो आपड़े आ फरमान खत्म करियो हतो, पर आपड़े पाछे आया थी शुरू कर सो. आ फरमान नो जी रेफरेंस छे मुंबई जुलाई 27, 1905. आ पेरेग्राफ वाँचसु अने पछी आ फरमान वाँचसु અને પછી બે ને સમજવાની કોશિશ કરશું ઇન્શાલ્લાહ. શરૂઆત પડીએ. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ. ઇલ્મ, ઈમાન અને આમાલ સારા હોય તો મોમિન ઘણો જલ્દીથી સાતમા આસમાન માથે પહોંચી શકે છે. ઇલ્મ, ઈમાન અને આમાલ આ બહુ મોટા મોટા ત્રણ પગથિયા છે. વગર ઇલ્મ વાળી રૂહ ઉપર નથી ચડી શકતી. વગર ઇલ્મ વાળી રૂહ ઉપર નથી ચડી શકતી, કેમ કે ઇલ્મ વાળી જ રૂહ દરજા બદરજા ઉપર ચડે છે. જેને ઇલ્મ નહીં હશે એની રૂહ ક્યાંય જશે નહીં, આગળ નહીં વધી શકે.
અને ઇલ્મથી જ ઈમાનની મજબૂતી થાય. ઈમાન આપણે સમજી લીધું દરજાતના અંદર છે, તો જ્યાં સુધી આપણે ઇલ્મમાં પુખ્તા, ઇલ્મમાં સારા, ઇલ્મમાં આગળ નહીં વધશું ત્યાં સુધી ઈમાનની બી ચડોતી નહીં થશે. અને પછી આમાલ, હવે અમલની સમજ તો આપણે બધાને છે, કેમ કે જ્યારે બચ્ચા હોય છે બચ્ચાઓને બી શીખવવામાં આવે કે ખોટું નહીં બોલવાનું, કોઈના સાથે હસદ નહીં કરવાનું, કોઈની ગીબત નહીં કરવાની, કેમ કે આ તો મોરલ વેલ્યુઝ છે. આ બચ્ચાઓને બી શીખવવામાં આવે છે, સ્કૂલમાં બી શીખવવામાં આવે, જ્યાં બી જાય આ સારા અમલની સમજ દેવામાં આવતી હોય. બેતુલ ખ્યાલના ફરમાનના અંદર ઉમર થયેલા જમાતી મેમ્બર્સના સામે મોલા અમલની વાત કરે તો વિચાર કરવાની વાત છે કે કેમ આ ક્યાં અમલ છે. આ એ જ અમલની વાત થઈ છે કે જે બચ્ચાઓને સમજાવવામાં આવે છે. અગર એ જ અમલ છે, જેમ કે ખોટું બોલવું, કોઈના સાથે હસદ કરવી, કોઈની ગીબત કરવી, અગર આ જ અમલ છે જે બચ્ચાઓને શીખવવામાં આવે છે, અને આપણા જેવા ઉંમરવાળા માણસોને અગર ઇમામ આ ફરમાન કરે તો વિચાર કરવાનું કે આપણી રૂહની શું હાલત હોય કે ઇમામ જી છે આવા ફરમાન કરે. તો અહીંયા સવાલ પેદા થાય છે કે કેવા મોમિન બેઠેલા હતા સામે, અને શું અમલની જે ખરાબીની જે સમજ છે એ લિમિટેડ છે ખોટું બોલવું, હસદ કરવું, ગીબત કરવી, લોભ મોહ માયા એ જ અમલ છે કે એના બી આગળ કંઈક અમલની ખરાબીની સમજ છે. તો જ્યારે આપણે આ વાત કરી હતી આ ક્લાસમાં કે બીજી ક્લાસમાં કે જ્યારે આપણે એલ્મ જ્ઞાન લઈ આપણે સમજણ મળી જાય, એક વખત અક્કલનો તાળો ખુલી ગયો, અને જ્યારે આપણે એના ઉપર અમલ ન કરીએ ત્યારે એવી ખરાબ અમલમાં કહેવાય છે. એલ્મથી આપણે રૂહાનિયતની સમજ લઈએ, ઇસ્મે આઝમની સમજ લઈએ, પણ એના પર અમલ ન કરીએ અને સુસ્તીમાં રહીએ તો એ બી ખરાબ અમલમાં ગણાશે. તો અમલની બી સમજ છે એ ઊંડાણમાં આપણે જોઈએ. શરૂઆતના અમલ જે ખરાબી છે આપણે ખબર છે કે સારા વિચાર કરવાનો, ખોટું નહીં બોલવાનું, કોઈના માટે આપણા દિલના અંદર ક્યારે બી કોઈ કુદરત નહીં રાખવાની. તો મોમિન ઘણો જલ્દીથી સાતમા આસમાન માથે પહોંચી જાય છે. હવે સાતમો આસમાન મતલબ શું? દરજાતની વાત થાય છે કે રૂહાનિયતની જે છે, રૂહનું જે સફર છે એ સીડી ઉપર છે. રૂહ જે છે પેલો દાદરો પૂરો કરીને પછી બીજા દાદરા ઉપર, પછી ત્રીજા દાદરા ઉપર, એમ ઉપર ચડતી હોય. તો સાતમો આસમાન મતલબ શું? સાતમો દાદરો છે. એવી રીતે રૂહાનિયતના અંદર ઘણા બધા દાદરા છે. અને આપણે વાત કરી હતી કે ઇમામ સુલતાન મહમદ શાહે વાત કરી છે કે જેમ 50,000 વર્ષ, માને કે 50,000 દાદરા છે જેને આપણે પૂરા કરવા છે. એક માણસ, કોઈને મ્યુટ છે ને ઓફ છે, એની અવાજ આવે છે, તો ભાઈ બેન પોતે મ્યુટ ઓફ કરી લે. જ્યારે આપણે માફી, તમને જે આપવામાં આવે છે તે જો તમે બરાબર નહીં કરશો તો તમે એક ઇન્સાનને કોલ દીધેલો તોડી નાખો તે મિસાલ છે. તો મોલા એમ ફરમાવે છે કે જ્યારે આપણે ઇમામના સાથે આ કોલ કરીએ કે આપણા અંદર આ ખ્વાહિશ છે કે આપણે દાદરા ઉપર ચડવાના છે, રૂહાનિયતમાં આગળ તરક્કી કરવી છે, અને પછી મોલાથી એહદો પેમાન, મોલાથી કોન્ટ્રેક્ટ કરીએ, બૈયત કરીએ, કોલ કરીએ, બેતુલ ખ્યાલમાં જઈએ, આપણે હા હામી ભરીએ, લશ્કર બની ઇસ્મે આઝમ લે, અને પછી ઇસ્મે આઝમનો જે જાપ કરવાનું છે એના અંદર સુસ્તી કાહલી કરીએ, તો એવું થયું કે આપણે કોલ તોડી નાખ્યો. તો જો કોલ કેવી રીતે આપણે તોડી નાખીએ, જ્યારે આપણે ખુદાના નૂરના દરિયાથી છૂટા થઈને આ દુનિયામાં આવ્યા ત્યારે બી આપણે કોલ કરીને આવ્યા, અને આ દુનિયામાં આવ્યા અને જ્યારે ઇમામની બૈયત કરી, અને ઇમામ એટલો રહેમાન રહીમ છે
છે કે તમારી મરજી છે કે તમે બેતુલ ખ્યાલમાં આવવું છે કે નહીં, પણ અહીંયા જે ભાઈ બહેન જમા થયા છે બધાની ચાહત છે કે ઇમામના કરીબ જવાનું છે. પોતાની મરજીથી પોતે સમજીને જ્યારે આપણે કોન્ટ્રેક્ટ ઉપર સાઇન કર્યું, આપણે મોલાને પ્રોમિસ કર્યું કે આપણે ઇબાદતમાં ઉઠશું, તો મોલા આપણે સમજાવે છે કે જો આ તમે હામી ભરી આ પગથિયું લીધો છે, હવે તમે પોતે ઇલ્મમાં, પોતાના ઈમાનમાં અને આમાલમાં સારા થશો ને તો બહુ જલ્દી જલ્દી આગળ વધશો, બહુ જલ્દીથી મારા પાસે આવી જશો. તો અહીંયા પછી શું સવાલ પેદા થાય છે કે કેમ પછી કાહલી થઈ? તો અહીંયા સોદો થયો કેનો? ઇલ્મની કમીનો. જ્યારે ઇલ્મ ન હોય ને તો કોન્સિક્વન્સનું ખબર બી ન હોય. જ્યાં સુધી આપણે કોન્સિક્વન્સીસનો ખબર ન હોય કે શું નતીજો થશે, ત્યાં સુધી છે ને આપણા અંદર, આપણા જીવના અંદર, કાળજાના અંદર, આપણે જે ચાહના, જે ભાવના, જે ખોફ હોવું જોઈએ, અગર એ ન હોય તો આપણે જે મહેનત લેવાની છે એ મહેનત ન લઈએ, દુનિયાના અંદર બિઝી રહેતા હોય. તો અહીંયા એવા મોમેન્ટની વાત થાય છે કે જેને સમજ આવી ગઈ છે કે દાદરા છે ઇલ્મવાળીનું દરજા બદરજા ઉપર ચડે છે અને મને દરજો ઉપર ચડવો છે. તો એવો સમજદાર મોમેન્ટ છે, એ પ્રોમિસ કરે છે, બૈયત કરે છે, બેતુલ ખ્યાલમાં હામી ભરે છે, ઇસ્મે આઝમ લે છે, અને આ વર્લ્ડલી વર્ડ હું યુઝ કરું કે કોન્ટ્રેક્ટ પર આપણે સાઇન કરીએ. કેમ કે કેવાય, આપણે જે દુનિયામાં કોઈ ઘર લઈએ તો આપણે મોર્ગેજ પેપર પર સાઇન કરીએ, ભાડા પર ઘર લઈએ તો આપણે બરાબર ટાઈમ ઉપર ભાડું દેવું પડે, ભાઈ નો દે ને તો પોલીસને બોલાવી લેશે. કેવી વાત છે ને, દુનિયાનો કેટલો ખોફ હોય. કોઈ દીન દુનિયાનો જે માલિક છે, જેના સાથે આપણે કોન્ટ્રાક્ટ કર્યો, વાદો કર્યો કે નહીં મોલા અમે જે છે ને ઇબાદતમાં ઇન્ટરેસ્ટ રાખીએ છીએ, રૂહાની તરક્કીમાં ઇન્ટરેસ્ટ રાખીએ છીએ, ક્યારે બી ઇબાદતને ચૂકશું નહીં. તો આપણે કેમ કે રૂહાની પોલીસ દેખાતી નથી ને, રૂહાની સજા દેખાતી નથી, તો આપણે શું કરીએ છીએ? આંખાડા કાન કરીએ છીએ. આ આંખાડા કાનને ન કરવા માટે શું જરૂરત છે ખબર છે? એની જરૂરત છે. કેમ કે એમથી ખબર પડે છે કે રૂહનું કેટલો નુકસાન થાય છે, રૂહને કેટલી તકલીફ થાય છે, કેટલો દર્દ થાય છે, ઝારો કતાર રૂહ જે છે રોવે છે. તો ઇલ્મની બહુ અહેમિયત છે. જ્યારે ઇલ્મ હશે ત્યારે ઈમાન બી ઉપર ચડશે પગથિયા અને અમાલ બી સારા થશે. પછી મોલા ફરમાવે છે કે ઇન્શાલ્લા તમે બરાબર એક દિલી રાખીને તમારું કામ સુરાતનથી બજાવો. સુરાતન મતલબ હિંમતથી. પણ શું મોલાએ ફરમાવ્યું? તમો બરાબર એક દિલી રાખીને. હવે ઇબાદત આપણે એકલા એકલા કરવાની છે કે ભેગા ભેગા કરવાની છે? ઇબાદતનો જે કામ છે, ઇસ્મે આઝમનો કામ છે, આપણે પોતાનું એકલા એકલાનું છે. કેમ મોલા એમ કીધું કે તમે બરાબર એક દિલીથી? જ્યાં સુધી આપણા દિલના અંદર કપટ હશે, આપણા દિલના અંદર હસદ હશે, આપણા દિલના અંદર કે હું આગળ વધી જાઉં એ આગળનો વધે આવા વિચારો હશે આપણે, ત્યાં સુધી રૂહાની તરક્કી નહીં થશે. જ્યાં સુધી આપણું દિલ એવો સાફ અને પાક હોય, બધાની તરક્કી ઈચ્છીએ, બધાના માટે દુઆ કરીએ, બધાના માટે સારા ખ્યાલ કરીએ, અને પછી એવા સાફ દિલથી જ્યારે આપણે હિંમત કરીને જ્યારે ઇબાદતમાં બેસીએ, તો મોલા શું ફરમાવે છે કે તો તમારું ઈમાન કોઈ વખતે ઓછો થવાનો નથી. તો અહીંયા આપણે રોકીને સમજવું પડશે કે જ્યારે આપણું દિલ પાક નથી હોતું, જ્યારે આપણા અંદર એકતા નથી હોતી કોઈના સાથે બી, જમાતના અંદર, ફેમિલીના અંદર, કોઈના અંદર બી, જ્યારે આપણા દિલના અંદર એકતા નથી હોતી, તો ખબર છે શું થાય છે? તરત જ ઈમાન ઓછું થવું માંડે છે. આપણે ખબર છે ને, જ્યારે આપણે સીડીની વાત કરીએ તો સીડી ઉપર બી જાય છે ને સીડીથી નીચે બી ઉતરાય છે. તો તરત જ્યારે બી આપણા દિલના અંદર ખરાબી આવે ને, તો સમજી જવાનું કે આપણે સીડીથી ઉતરી ગયા. અને જે માણસ ઇલ્મ જ્ઞાનમાં બરાબર ચાલતો હશે ને, એ જોઈ શકશે કે ધ્યાન નહીં લાગશે, ઇલ્મમાં મજા નહીં આવશે, ઇબાદતમાં મજા નહીં આવશે, નિંદર આવી જશે. તો સમજી જવાનું કે આપણે શેતાનની ગુલામીમાં આવી ગયા છીએ, ત્યારે આ બધી કચાસ બધાના અંદર દેખાય છે. આવું 10 દિવસ પહેલા નહોતું, હવે આમ કેમ થઈ ગયું? કેમ કે દિલના અંદર કોઈ ખરાબી આવી, દૂધના અંદર કચરો પડી ગયો તો દૂધ ખરાબ થઈ જશે. દિલ એવો પાક અને સાફ હોય ને ત્યારે જ ચડતી થાય.
તો વિચાર કરો કે ખૂબ મહેનત કરીને બે પગથિયા ચડ્યા અને પછી કોઈની ખરાબી દિલના અંદર આવી ગઈ, તરત દાદરા ઉતરી ગયા. અને ઇમામ ફરમાવે છે ને કલામે મુબીનમાં કે તમે તમે એક કદમ આગળ વધો ને બે કદમ પાછળ વયા જાઓ, તો તમારે જ્યાં પૂગવું છે ત્યાં કેવી રીતે પૂગશો, ક્યારે પૂગશો? તો અહીંયા ઇમામ ઈ ચીજ આપણે બતાવી રહ્યા છે કે અગર આપણે દિલના અંદર એકતાએ રાખશું અને હિંમત થી કામ કરશું, અને ખબર છે ને અગર હિંમત ને બી સમજવું હોય આપણે તો કલામે મૌલાના અંદર ઇમામ હિંમત ને સમજાવે છે, અને હિંમત બી ઇલ્મ થી જ આવે છે. જ્યારે હિંમત રાખશું ત્યારે આપણું ઈમાન ક્યારે બી મૌલા ફરમાવે છે કે ઓછું નહીં થશે. ખાના બધા ઈમાન ની દુઆ છે આપણા સાથે છે, શુક્ર મૌલા શુક્ર મૌલા શુક્ર મૌલા. પછી આ જંગ બારનું ફરમાન છે બેતુલ ખ્યાલમાં રાતના 12 વાગે પધારીને ફરમાવે. રાતના 12 વાગે મોલા આવ્યા છે, શું કહે છે? તમોને અગાઉ દરવાજો બંધ કરવા માટે ફરમાવ્યું હતું, તો તમો એ દરવાજા બંધ કરો છો? જમાતે જવાબ દીધો, હા ખુદાવંદ. તલવાર રાખવાનું કહ્યું હતું જેથી કોઈ આવી ન શકે, જો આવે તો તેને તલવારથી કાપી નાખો, તો તે તલવાર રાખી છે? જમાતે જવાબ દીધો, હા ખુદાવંદ. બીજું ફરમાવ્યું જે બત્તી ઝાંખી કરવા ફરમાવ્યું હતું, તો તે કરો છો? જવાબ દીધું, હા ખુદા. ફરમાવ્યું જે શરમની વાત છે, અમોએ તમોને કહી ક્યાં દરવાજા બંધ કરવાનું ફરમાવ્યું હતું. મોલા જલાલમાં આવી ગયા ને શું કહે છે, એ શરમની વાત છે, અમોએ તમોને ક્યાં દરવાજા બંધ કરવાનું ફરમાવ્યું હતું. દરવાજો એ બંધ કરો જે તમારું મન ભટકે છે, તે દિલના દરવાજા બંધ કરો અને બહારના ખ્યાલ આવવા ના દો. જો કોઈ આવે, જો કોઈ આવી તેને તલવાર યાની યાલીના જાપથી કાપી નાખો, યાની તલવાર એ છે. ફરમાવ્યું જે બત્તી ઝાંખી કરો છો તે આ બત્તી બળે છે તે નહીં, પણ જે નિંદરની બત્તી છે એ ઝાંખી કરો, જેથી કરીને દિલની બત્તી રોશન થાય. દરવાજા બંધ કરશો તો ગરમી થશે, માણસને તલવારથી કાપી નાખશો તો નુકસાન થશે, પણ જે અમોએ કીધેલ છે એ પ્રમાણે કરો. અહીંયા આપણે રોકીએ અને આપણે સમજીએ. સૌથી પહેલી વાત, ઇમામે જે ઇન્સ્ટ્રક્શન્સ દીધા જમાતે બરાબર કર્યા, પણ જમાતની કેવી ભૂલ છે આ અંદર. અને અહીંયા એક ચીજ હું પિન પોઈન્ટ કરીશ કે આ જમાત એટલી માસૂમ છે, એજ્યુકેશન નથી, સમજતી નથી, એટલે જ ઇમામ સુલતાન મોહમ્મદ શાહના જે ફરમાન છે ને એટલા ડિટેલમાં ખોલી ખોલીને ઇમામે ફરમાન ફરમાવેલા કે જમાતના પાસે એ દુનિયાભાને જરાય નહોતું. મોલાએ આટલી મહોબ્બત અને શફકતથી આટલી બધી ચીજો ખોલી ખોલીને સમજાવી કે જમાતની જે છે ને એ દુનિયાવી રૂહાની અને અકલાની તરક્કી થાય, ચડતી થાય મોમિનોની. તો એટલે જ એક ચીજ જે આપણે ફરક જોઈ છે હાજરી મામના ફરમાનમાં અને સુલતાન મશાના ફરમાનમાં, આજની જે જમાત છે ને એજ્યુકેટેડ છે. આજની જમાતની આવી રીતે વાત કરીએ તો બધા ખબર છે શું કહેશે ઇમામ, હવે તો ખબર છે ને બચ્ચા થોડી છે. તો ઇમામ જાણે છે કે આ ટાઈમના જે મોમિનીન છે એ ભણેલા લખેલા છે, લોજિકલ છે, કોન્સિક્વન્સીસ ને અકાઉન્ટેબિલિટી ને સમજે છે. તો આજના ઇમામના ફરમાન આજના ટાઈમના મુતાબિક છે, પણ ઇમામ સુલતાન મોહમ્મદ શાહના ફરમાન જેવી રીતે ડિટેલમાં આપણે સમજાવેલા છે એ આપણે એટલે મજા આવે છે કે હજી સુધી આપણે જે તરક્કી આપણી થવી જોઈએ એ નથી થઈ ને, એટલે આપણે આ ફરમાનને વાંચીએ છીએ. ફાયદો છે આપણો, કેમ કે આપણા અંદર કચાસ છે, આપણા અંદર નાદાની છે, આપણે સમજીએ. પણ એવું નથી કે આપણે દુનિયાના ઇલમમાં જે ઈ જમાત હતી જંગવારની ઈ ટાઈમ ઉપર
1905 માં એની બરાબરીમાં છે. તો એ લોકો જે ભૂલ કરતા હતા આપણે એવી ભૂલ નહીં કરશો, કેમ કે એમ છે, સમજ છે. એટલે આપણે જયારે આ ફરમાન વાંચીએ તો જ્યારે આપણે અક્કલથી વાંચીએ તેવું લાગે કે આ કેવી રીતે કે જમાતની આટલી બી સમજ નથી, એક અજીબ વિચાર આવે કે આવું કેવી રીતે. પણ જમાત આટલી માસૂમ હતી, આટલી એજ્યુકેશનથી દૂર હતી, એટલે ઇમામે એટલી મહેનત કરી કે દુનિયાભરને જમાત જયારે એજ્યુકેશન હાસિલ કરે તેનો મકસદ એ નહોતો કે આપણે સારા સારા ઘર બનાવીને ગાડી બનાવીને દુનિયાની આસાઈશમાં પડી જાય. એજ્યુકેશન નો જે હકીકી મકસદ હતું એ ખુદાની ક્રિએશન ને સમજવું, અને શું છે ક્રિએશન ખુદાની, જે આપણી રૂહ છે એને સમજવાનું છે. અને કુરાન અંદર ફરમાવેલું કે દુનિયાના અંદર તમારા બાહે અને તમારા અંદર આફાક અને ઉન્ફિસ, આઉટસાઇડ વર્લ્ડ કે તમે કયો મેક્રોકોઝમ કે માઇક્રોકોઝમ, બે ના અંદર ખૂબ સાઇન દીધેલી છે, નિશાનીઓ દીધેલી છે કે આપણે એ નિશાનીઓના ઊંડાણમાં જઈને સમજીએ. આ મુમકિન કેના માટે, કેવી રીતે થયું, કેમ કે એલ્મ આવ્યો. એલ્મ ન હોય તો આવી એક્સપેક્ટેશન બી ન થઈ શકે. તો એટલે જ વાત છે કે જયારે આપણા પાસે એલ્મ નતો ને તો ઇમામ આવા ફરમાન કરતા હતા. હવે આવા ફરમાન જમાતખાના અંદર નથી થતા. ઇમામ જયારે પધારે છે તો શું આપણે કહે છે, શું ક્વેશ્ચન કરે છે કે કોણ મને કુલની માના બતાડશે, કોઈને કુલની માના આવડે છે કુરાન અંદર જે વર્ડ છે. આ છે ઇમામની એક્સપેક્ટેશન કે આપણે હવે દુનિયાભાને ભણેલા લખેલા છીએ, આપણે આગળ વધી શકીએ છીએ. તો આપણે આ તફાવત આપણે યાદ રાખવું પડશે, પોતાને પોતાની જિમ્મેદારી સમજવી પડશે કે આપણા પાસે છે ને છુટકારો નથી કે આપણે પતલી ગલીથી નીકળી જાય કે મોલા બસ તું રહેમ કરી નાખને, તું મદદ કરી નાખને. મોલાએ ખૂબ મહેનત કરી છે દુનિયાભરને, દુનિયાના અંદર મોલા સ્કૂલ ખોલવા કે હેલ્થ સેન્ટર ખોલવા કે યુનિવર્સિટી ખોલવા નથી આવ્યા. પણ કેમ બધું મોલાએ કર્યું કે જમાતને ફાયદો થાય, જમાતની સહેજ સારી હોય, જમાત પાસે દુનિયાવી ઇલ્મ હોય, તો આ જે રૂહાનીતનો કામ છે એ જમાત કરી શકે. આ એક બેકગ્રાઉન્ડ, આ ઇમ્પોર્ટન્ટ અન્ડરસ્ટેન્ડિંગ આપણા પાસે હોવી જ જોઈએ. પછી આપણે આ ફરમાન જ્યારે વાંચીએ ને તો આપણે આ જમાતને જજ નહીં કરશું, બલ્કે આપણે પોતાને જોશું કે આપણા શું અહેવાલ છે, આપણા કેવા અહેવાલ છે. તો આ જમાત એટલી માસૂમ કે મોલા જયારે એને ફરમાવે છે કે તમે દરવાજા બંધ કરો તો હકીકતમાં લોકો દરવાજા બંધ કરી નાખો, અને ઇમામ ફરમાવે છે કે તમને શરમ, આ શરમની વાત છે કે કોણ સા દરવાજા બંધ કરવાના કીધા હતા, તમારા દિલના અંદરના જે દરવાજા છે એને બંધ. મતલબ શું, ધ્યાન જે ભટકાય છે, ધ્યાન જે ભટકાય છે એનો દરવાજો બંધ કરવાનો છે. તો આજ બી આપણે જયારે ક્લાસીસના અંદર બેઠીએ અને ક્યારેક આપણે બેતુલ ખ્યાલ ને ઇસ્મે આઝમની વાત કરતા હોઈએ તો પેલો સવાલ એ જ થશે કે ભાઈ ધ્યાન નથી લાગતું એનું શું કરીએ, ધ્યાન લાગે એના માટે શું પ્રેક્ટિસ કરવી જોઈએ. તો જેવી રીતે આપણે વાત કરી કે જે પેલો પગથિયો છે ને એ એલ્મનો છે. જો કેમ એલ્મનો, કે આપણે હમણાં સમજ્યું કે આમાલ જીસેને સારા હોવા જોઈએ, અને આમાલ આમાલના બી લેવલ છે. અગર એક માણસ આ ઉંમરમાં આવીને બેતુલ ખ્યાલમાં હોય, ઇસ્મે આઝમ લીધેલો હોય, ઇબાદતમાં જમાતખાને બી બરાબર પૂગે, ધ્યાન નથી લાગતું. કેમ કે દિવસના અંદર દુનિયાના અંદર કે જોબ હોય કે બિઝનેસ હોય એમાં ઊંચ નીચ ચીટિંગ થતી હોય, કોવર્કર્સ હોય કે એમ્પ્લોઈઝ હોય એને મિસટ્રીટ કરતા હોય, દિલના અંદર હંમેશા બધા માટે જજમેન્ટ હોય, ગીબત કરતા હોય, કીના હોય, હસદ હોય, કપટ હોય, આ બધી વિચાર હોય, અને પછી 4 વાગે બરાબર ઇબાદતમાં બેસી ગયા તો શું ખાક તરક્કી થશે. જે બેસિક પેલો ક્રાઇટેરિયા છે કે ઇમામ ફરમાવે છે કે તમે જ્યારે બી તમારા પાસે 5 સેકન્ડ કે ફ્રેક્શન સેકન્ડનો હોય ને તો તમે મોલાનું નામ લ્યો. આ શું કામ ઇમામે ફરમાન કર્યું, કે જ્યારે આપણે ઇમામને પોતાની યાદગીરીમાં રાખશું તો આપણે બુરાઈના કામથી બચી જશું. કેમ કે આખો દિવસ જે છે ને એ પ્રેક્ટિસનો ટાઈમ છે, ઇબાદતનો ટાઈમ જે છે ને એ ટેસ્ટનો ટાઈમ છે. ઇબાદતના ટાઈમમાં આપણે પ્રેક્ટિસ ન કરવાની હોય, એ આપણો ટેસ્ટનો ટાઈમ છે. જ્યારે આપણે જ્યારે 23 કલાક દીધેલા છે દુનિયાભાને અને આપણે પ્રેક્ટિસ ન કરીએ, અને એક્સપેક્ટેશન આપણે એમ હોય આપણે કે ઇબાદતના બેસી તો આપણે પૂરા માર્ક્સ મળવા જોઈએ, કેવી રીતે મળશે. દુનિયામાં આમ થાય છે કે કોઈ બચ્ચો સ્કૂલમાં હવે ભણે નહીં
અને એક્ઝામમાં બરાબર બેસી જાય ઢટાઈથી કે હા મને એક્ઝામમાં પાસ કરવું, હું એક્ઝામમાં આવ્યો. તો એમ થાય છે ક્યારે? નથી થતું. જ્યારે દુનિયામાં એમ નથી થતું તો રૂહાનિયતમાં કેવી રીતે થાય? કેટલું ક્લિયર કટ પ્રિન્સિપલ છે, કોઈને આમાં ક્વેશ્ચન નહીં હશે. કેમ કે જ્યારે દુનિયામાં બી આ પોસિબલ નથી તો દિનમાં કેવી રીતે પોસિબલ થાય? પર આ આપણી બહુ મોટી હદધર્મી છે, માફીના સાથે આપણી છે ને, બહુ પોતાનો હું પણ છે કે નહીં મોલા તું રહેમાન છે ને, તું મદદ કરીશ ને, તું માફ કરીશ ને મોલા. અરે જી આપણે પોતે પોતાના મરજીથી જે ભાર લીધો છે, હવે એ ભારના માટે જે મહેનત લેવાની છે, જે મહેનત કરવાની છે, 24 કલાક આપણે બરાબર કરવી જોઈએ. અગેન દુનિયાની મિસાલ નહીં, કોઈ બિઝનેસ લીધું હોય, કોઈ જોબ કર્યું હોય, કોઈ બી આપણે ચીજ દુનિયાની જિમ્મેદારી લીધી હોય, એની જે એક્સપેક્ટેશન હોય આપણે એને પૂરું કરશું કે નહીં કરશું, એના માટે ટાઈમ કાઢશું કે નહીં કાઢશું. જેટલી બી બિઝી હોય બરાબર ટાઈમ કાઢશું, કેમ કે એના ઇવેલ્યુએશન હોય ને, ક્રાઇટેરિયા હોય ને, એક્સપેક્ટેશન હોય ને, અકાઉન્ટેબિલિટી હોય, બરાબર કરશું. જ્યાં સુધી આપણે એમથી પોતે પોતાના ઉપર અકાઉન્ટેબિલિટી નહીં નાખશું, જ્યાં સુધી આપણે પોતે બેસીને શાંતિથી પોતાની નાળને નહીં તપાસશું, ત્યાં સુધી આપણે ખબર જ નહીં પડશે કે આપણો જીવ કેવી રીતે ચાલે છે. કોઈ બીજો આવીને તો નહીં બતાવશે ને ભાઈ, કેમ કે આ પોત પોતાનો મામલો છે, પોતાની ઋણનો મામલો છે. ઇમામ બધું જાણે છે, પણ ઇમામ શું કહે છે કે તમે છે ને મોટા બચ્ચા છો, મારા મોટા બચ્ચા છો, મોટા કામ વાળા છો, તમે સમજદાર છો, તમે પોતે પોતાની જિમ્મેદારીથી આવ્યા છો, તો તમે સમજીને તમે પોતે કામ કરો, હું દોરવેણી આપું છું. તો જ્યારે આપણે દુનિયાના અંદર કોઈ બી કમિટમેન્ટ કરીએ એને ફૂલફિલ કરવા માટે આપણે કેટલા જતન કરીએ, એવા જતન આપણે 23 કલાક કરીએ છીએ. યાદગીરીના માં ફરમાવે છે કે યાદગીરી કામ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી આપણી દિવસના અંદર ઝિકર, ઇબાદત, સારા અમલ, સારા વિચાર નહીં હશે ને, એ 24મા કલાક 100% 99% કે આપણે 1% પાસ થવાના ચાન્સીસ નથી. હવે આ બહુ સખત અલ્ફાઝ છે. ઇમામ સુલતાન મોહમ્મદના જમાનામાં ઇમામ એવી સખ્તીથી સમજાવતા. હાજી ઇમામ આ જમાનાના ઇમામ છે અને આ જમાનાના અંદર દુનિયામાં બહુ સ્ટ્રેસ છે. આપણા યંગસ્ટર પર સ્પેશિયલી બહુ જ સ્ટ્રેસ છે, બહુ વર્લ્ડ કોમ્પિટેટિવ થઈ ગયું છે. અને ઇમામ ફરમાવે છે કે જાણે છે ને કેટલી મુશ્કેલા છે કે તમે 4 વાગે ઉઠીને બેસો છો ને, એમાં બી કોઈ ફેલિયર નથી. તમે આવ્યા તો સહી, ક્યાં આ જમાના અંદર ઇમામ 12 વાગે ઇબાદતના અંદર આવ્યા છે અને આ જમાતે ફરમાન કરે છે, કેટલા વાગે? 12 વાગે. અને આ જમાના અંદર ઇમામ ફરમાવે છે કે તમે 4 વાગે ઉઠીને બેસી બી ગયા ને, ઇબાદતમાં આવી બી ગયા ને, કાંઈ વાંધો, કોઈ ફેલિયર નથી. આ છે ઇમામની દયા. પણ જો આપણે પોતે પોતાના દિલના અંદર વિચાર કરીએ, ઠીક છે ઇમામ દયાળુ છે, ઇમામ રહેમાન છે, અને ઇમામ કહે છે કે ચલો તમે આવી ગયા ને પછી તમે સુઈ બી ગયા, કાંઈ વાંધો નહીં, તમે આવ્યા તો સહી. પણ અગર આપણે પોતે સમજદાર બચ્ચા હોઈએ, એક મા બાપ હોય, એના 5 બચ્ચા હોય, એક બચ્ચું બધી મા બાપની વાત માનતું હોય અને 4 બચ્ચા ન માનતા હોય, તો મા બાપને કયો બચ્ચો સારો લાગશે? જ્યારે મા બાપનો ટાઈમ આવશે તો વિરાસત ક્યાં બચ્ચાને દેશે? જે બચ્ચો ફરમાન બળતા હતો, મા બાપની વાત માનતો હતો, ને એને આપશે. પગથિયા છે રૂહાનિયતના અંદર, પગથિયા છે ઇમામની જે આપણા ઉપર મીઠી નજર છે, એની જે દયા છે, એનું આપણે એડવાન્ટેજ લઈએ ને. સિન્સિયરિટી ન હોય આપણા અંદર, જેન્યુઅન ન હોય આપણે, અને આપણે આંખ આડા કાન કરતા હોય કે મોલા કીધું છે ને, કાંઈ વાંધો નહીં, હાલશે હાલશે, એવી રીતે અગર આપણે ઇબાદત કરતા હોઈએ, લેઝીનેસ કરતા હોઈએ, તો મોલા તો ચિત્તની ચોરી જાણે છે. હવે એના મુકાબલામાં કોઈ હોય જે બિચારો કોઈ ગેસ સ્ટેશન અંદર સોલ કરા આખો કામ કરતો હોય, પણ દિલના અંદર ઇબાદતની ચાહના, ઇબાદતમાં બેસે, અડધી નિંદર આવતીને કામ કરીને એ જી અલીલી કરે, એવા માણસને બક્ષિસ છે. કેમ કે જો આપણે છે ને આ વિચાર રાખવાનું પડશે કે આપણે ખોટું નથી કરી શકતા, ખોટું નથી બોલી શકતા ઇમામ સાથે, ઇમામને બધી ખબર છે. તો જ્યાં આપણે પોતે પોતાની નાળ તપાસીને આપણા અંદર કચાશ ખોટાશ છે આપણા અંદર, ઇમામ તો બધું જાણે છે. તો આ એવી સેન્સિટિવ વાત છે કે કોઈ આપણે એકબીજાને જોઈ નથી શકતા. આપણા દિલનો હિસાબ કિતાબ આપણે પોતે જ જાણીએ છીએ કે આપણે કેટલા સાચા છીએ ને કેટલા ખોટા છીએ, અને આપણે પોતાને પોતે જ સુધારવું પડશે. કેમ કે કોઈ બીજો નહીં આવશે આ ચીજમાં મદદ કરવા માટે.
ઇલ્મ આપણે આવી ગયા, ઇલ્મને સમજી લીધું, પણ અગર અમલ ન થયો, ઇલ્મથી આંખ બી ખુલી પણ તોય આપણે સુસ્તી કરી, કાહલી કરી, તો શું થશે? નુકસાન કેનું છે? આપણું પોતાનું છે. તો અહીંયા જે દરવાજા બંધ કરવાની વાત થાય છે, મતલબ વિચારને બંધ કરવાનો, ખ્યાલને બંધ કરવાનો. તો જો દિવસના અંદર જયારે આપણે ટાઈમ ગુજારતા હોય તો આપણે દિમાગના અંદર એક વિચાર ચાલતો હોય કે હવે આ કરવાનું છે, આ કરવાનું છે, આ કરવાનું છે. અને તમે ખબર છે, આ મિસાલ મેં પહેલે બી આપી છે કે આ બી છે ને શેતાનની બાજી છે. કેવી રીતે? કે એક અજીબ તરીકાથી એક ટેપ બરાબર ચાલતી હોય, હવે આ કરી લીધું, હવે આ કરવાનું છે, હવે આ કરવાનું છે, આ કરવાનું છે, રિપીટ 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 સાયકલ, ઈચ રિપીટ સેમ થતું. અને આપણો ટાઈમ જે છે ને કિંમતી ટાઈમ આપણો જયો જતો હોય. તો એના માટે શું કહેવામાં આવે કે તમે લખી લ્યો, તમે શું શું કરવાનું છે, તમે ટિક માર્ક કરો થિંગ્સ ટુ ડુ, અને તમે વિચારને રોકી લ્યો, જે બી વિચાર તમે લખી લ્યો. કેમ કે લખવાથી શું, દિમાગથી કાઢી લીધું, તમે સામે આવી લીધું. હવે તમે પછી જયારે ભૂલી જાવ તો ચેક કરી લો કે કરી લીધું છે. દિમાગના અંદર એ જ વિચારમાં પડેલા છે, વિચાર સાયકલ ચાલેલો છે, ચાલેલો છે. શું થયું? રાત થઈ ગઈ. અરે આખો દિવસ ઝીકરનો વિચાર કર્યો તો ઝીકર તો ન કર્યો, હવે એટલા થાકી ગયા છે, શું વિચારો ઉઠશું ને? તો આવી આપણી આદતો હોય તો એમાં આપણું જેટલું નુકસાન થાય એ આપણે જાણીએ છીએ. એવરી ડે ઇઝ અ ન્યૂ ડે, અને એવરી ડે આપણે કમાઈ કરીને આગળ વધવાનું છે. તો જે દરવાજા બંધ કરવાની જે પ્રેક્ટિસ છે એ સ્ટાર્ટ થાય છે ડ્યુરિંગ ધ ડે ટાઈમ. ડે ટાઈમના અંદર જેટલું બી આપણે ખ્યાલને રોકીને જ્યારે આપણે ઝિકરમાં રહીએ, યાલી યાલી કરતા હોઈએ, એ એકચ્યુઅલી પ્રેક્ટિસ આપણે મદદ આપે છે ઇબાદતના ટાઈમ ઉપર. લિટરલી આપણે કોશિશ કરવી જોઈએ કે વિચાર નહીં, યાલી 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 વિચારો નહીં, યાલી યાલી. એવી રીતે આપણે મગજના અંદર બરાબર પ્રેક્ટિસ કરવાની. શિરુષ્ણમાં જ્યારે કોઈ માણસ બહેન ભાઈ એવી રીતે કરતું હોય ને, એના માથાનો દુખાવામાં આવી જાય, પણ એ આસ્તે આસ્તે પ્રેક્ટિસ કરતા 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 છે એમાં મજબૂત થઈ જાય, પછી આસાની થઈ જાય છે. હંમેશા આપણે જાણીએ છીએ ને, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. તો આ જે ચીજ છે દિવસના અંદર કરવાની છે. હવે આપણે જે ઇન્ટેન્શન છે મુશ્કેલ આસાનનો, આપણે કાનના અંદર સાંભળતા હોય મુશ્કેલ આસાન મુશ્કેલ આસાન, આપણે દુનિયાના કામ બી કરતા અને સાંભળતા હોઈએ તો આપણે ધ્યાન બરાબર ઝિકરના અંદર, અને પછી દુનિયામાં કાંઈ ન થતું હોય તો આપણે ધ્યાન બરાબર તસ્બીના અંદર, કે તસ્બી આપણે કાઢી રહ્યા છીએ. અને પછી જયારે કોઈ ન હોય દિલના અંદર, આપણે ડ્રાઈવ કરતા હોય તો પોતે પોતે તસ્બી કાઢતા હોય. કેમ કે ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિસ શું છે કે જેટલી ઇન્દ્રિયું આપણે ઝિકરના અંદર યાદગીરીના અંદર નાખશું ને, એટલું આપણે ફાયદો થશે, એટલે આપણે મજબૂત થશું. કાનની ઇન્દ્રિય, જીભની ઇન્દ્રિય, આંખની ઇન્દ્રિય, આપણે બધા સેન્સીસને જેટલું ઇસ્તેમાલ કરશું ને કે વિચાર રોકાઈ જાય, એ આપણે બહુ મદદ કરે છે ઇબાદતના ટાઈમ ઉપર. તો જે તલવાર ઇમામ ફરમાવે છે કે આપણે 4 વાગે પડવાની, તો આપણે તો વોરિયર છીએ, આપણે તો હવે લશ્કરમાં દાખલ થઈ ગયા. તો જે લશ્કરમાં દાખલ થઈ ગયા ને, એમ ન કે 4 વાગે જયારે આપણે જમાત થઈને પૂગ્યા, 3:30 વાગે જે બી ટાઈમ પૂગ્યા, ત્યારે હું લશ્કરમાં મારી એન્ટ્રી થઈ, બહાર નીકળ્યા તો લશ્કર નથી, એમ નથી થતું ભાઈ. એક વખત કોઈ આર્મી બની ગયો તો એ 24 કલાક આર્મી છે. તો એક એક મિસાલ છે કે એક વખત આપણે વોરિયરનો ટાઇટલ મળી ગયો તો આપણે 24 કલાક વોરિયર છીએ. તો વોરિયર શું પોતાની તલવારના ઘરને મૂકીને પોતે જાશે? જંગ કરવાનો ટાઈમ આવી ગયો તો શેતાની બાજી આવી ગઈ તો તલવાર તો જોઈએ ને. તો વોરિયર તો 2400 કલાક વોરિયર છે, પોતાની તલવારને હાથમાં રાખે છે, અને જેવી રીતે શેતાનની બાજી આવી ગરદનથી કાપી નાખશે, એવી બહાદુરીથી એ મોમીને સાલે પોતાનું કામ બરાબર કરતો હોય. દિવસના અંદર જ્યારે એ ચાહે, જ્યારે એ વિચાર કરે, એવી રીતે પોતે ઝિકર કરશે. તો કોઈ મોમીન હોય ને, એ શું ખબર છે કરે કે આ દિવસના અંદર હું છે ને 1000 દાણા હું ઝિકર ના કરીશ. તો 1000 દાણા કેવી રીતે થાય? ઠીક છે, થોડી વાર તો આપણે તસ્બીના આપણે દાણા ફરાવતા હોય, આપણે જોબ બી કરવી છે, કામ બી કરવું છે, ઘરને બી સંભાળવું છે, ખાવા પકાવ, આપણે કેવી રીતે કાઉન્ટ કેવી રીતે કરીએ? તો ચલો આ જે દિવસ છે ને, હું આખો દિવસ હું આ ઝિકર કરીશ, અને મારા મોલાજી છે ને મારી ભૂલ ચૂક મને માફ કરે, અને પછી એના બાદ બી જયારે આપણે દિવસ રાતના બેસીએ ત્યારે એ ઝિકર વધારે કરીએ. કેવાનું મકસદ છે કે આપણે એક નિયત બાંધી લીધી અને પછી ખૂબ એના ઉપર જ ધ્યાન કર્યું, ઝિકર કર્યું. હવે મિસાલ આપણે મુશ્કેલ આસન આ ઝિકર, તો આખો દિવસ આપણે ઝિકર કર્યું, ધ્યાનને વિચારીને કાપી કાપીને આપણે ઝિકર કર્યું. તો જયારે એ તલવાર, જો તલવાર જે છે ને પ્રેક્ટિસ, જયારે આપણે કોઈ ક્યારે જોયું છે તલવારબાજી શીખતા હોય ને, તો તલવાર ઉપાડવા બી ન આવડતી હોય, પડી જતી હોય, અને કોઈ ખોટી આમ કરે તો પડી જાય, પોતે બી પડી જાય, તલવાર બી પડી જાય. કેમ કે પ્રેક્ટિસ કરવી પડે છે.
એવી જ રીતે આપણે બી આ પ્રેક્ટિસ કરવાની છે. આ તલવાર હાથમાં લઈને બરાબર પોતાને જે સવાર ઉઠ્યા બ્રશ કર્યા ને, તો ઇમેજિન કરવાનું પોતાની મિરરના અંદર કે મોલા આ મર્દ મુજાહિદ છે ને, હવે હું રેડી છું, મારી તલવાર મારા પાસે છે, હું એ વોરિયરનો બેલ પહેરેલો છે, તારો વોલિન્ટિયર છું મોલા, હવે હું તો ફાઇટ કરીશ. એવા ધ્યાનથી, એવા વિચારથી એ મોમિને સાલિક પોતાના દિવસની શરૂઆત કરે છે. અને પછી અમુક ટાઈમ ટાઈમ પર પોતે ચેક કરે છે કે હું ફાઇટિંગમાં ભૂલો નથી ગયો. હવે એ કેવી રીતે ચેક કરે? મને કોઈએ એવો મશવરો આપ્યો કે તમે આ બધી વાત કરશો, તમે પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપો ને, કેમ કે પ્રેક્ટિકલ એક્ઝામ્પલ શાયદ બધાને મદદ કરશે. તો પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપો. અલાર્મ રાખો, હર કલાક અલાર્મ વાગ્યો. શું કામ વાગ્યો? અરે મારી તલવાર મારા પાસે છે કે હું એ મૂકી દીધી ક્યાં? મારું ધ્યાન ક્યાં લાગી ગયું? અરે પાછી મને તલવાર પડી. યાલી યાલી યાલી. એવી રીતે પોતે પ્રેક્ટિસ કરીએ કરીએ કરીએ. અને પછી જયારે આપણે પલ્સ ચેક ની વાત કરીએ છીએ, કેમ કે બહુ ઇમ્પોર્ટન્ટ છે પલ્સ ચેક કરવાની હેબિટ, હું જેટલું એમ્ફસાઇઝ કરું ને ઓછું છે. કેમ કે જો જયારે આપણે એક કલાક પર અલાર્મ વાંચ્યો, અરે બહુ મુશ્કેલથી બે દાણા કર્યા હશે. હવે આ જે નવો કલાક શરૂ થશે આમાં તો હું બરાબર ધ્યાનથી ખૂબ કરીશ. જે કલાક ખતમ થઈને પોતાને ઇવેલ્યુએટ કર્યું, કેટલું કર્યું હશે? 5 મિનિટ તો કર્યું હશે, 5 દાણા તો કર્યા. શુખર, જે પેલો કલાક હતો એમાં 2 કર્યામાં 5 કર્યા. શુખર મોલા, તો એ મને હિંમત દીધી. ના મોલા, હજી હિંમત દે મોલા, બહુ કચાશ છે મારા અંદર મોલા, મને તું તોફીક દે, તાઈ દે, હિંમત દે મોલા. ત્રીજો કલાક શરૂ થયો. એવી રીતે પોતા ઉપર પેલો ચેક પોઈન્ટ રાખે, બરાબર ચેક પોઈન્ટ રાખે. જ્યારે એવી રીતે દિવસના અંદર આપણે પોતાને ખૂબ ચોકસાઈથી રાખશું આપણી પ્રેક્ટિસ. હવે જો આ પ્રેક્ટિસમાં તમે બીજી વાતો બી સાંભળો, જ્યારે આપણે આ ધ્યાનના અંદર છે ને, આપણે વાતો નહીં કરશું, પોતે ચૂપ થશું. કેમ કે વાતો કરવામાં શું થાય છે કે બહુ રૂહનું નુકસાન થાય છે. કોઈને કોઈની વાતના અંદર કોઈ ખરાબ વાત બોલાઈ ગઈ, કોઈ ગલત વાત થઈ ગઈ. મોલાલીને કોલ છે કે નાદાનજી છે એ બોલીને પછી વિચાર કરે છે, મોમિનજી છે ને બોલવા પહેલે વિચાર કરે છે. તો જયારે આપણી આ આદત થઈ ગઈ ને કલાક કલાકમાં પોતાને જોવાની, તો આપણે પછી ખબર છે શું કરતા હોય? મને આજે દિમાગમાં વાત આવી, મને બોલવાની જરૂર છે, બેટા તું આ કરી લે, તો મને આ શું બોલવાની જરૂર છે. બચ્ચું પોતો કરી લેશે, એના પર હું ભરોસો કરું, કરી લેશે. કીટ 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 આપણે ઓછી થઈ જશે, કે ને આપણે વધારે નેગિંગ ખતમ થઈ જશે, ખામોશી આવી જશે. કેમ કે આપણે મસરૂફ છે, તલવાર આપણે વોરિયરની ટ્રેનિંગ લઈ રહ્યા છીએ. તો નાની મોટી વાત છે કે વોરિયર બનવું? ઇમામના ગુલામીમાં આવીને પોતાને ફરિશ્તા બનાવવું કોઈ આસાન કામ છે? એના માટે મહેનત લેવી પડે. જીભ ચૂપ થઈ જશે. અને પછી ખોટી ખોટ દુનિયાની જે એન્ઝાયટી કે વ્યાધિ દિલના અંદર આવે ને, મારા મોલા મારા સાથે છે, એનું નામ મારા સાથે છે. અને ક્યારેક ક્યારેક પછી શું થાય, જીભ પછી બંધ હોય તો ખોટે ખોટ ખાવાનું મન બી ન થાય. તો પોતે પોત આ આદતો પાડવાથી ઓછું બોલવાની, ઓછું ખાવાની અને નિંદર ઓછું કરવાની આસ્તે આસ્તે આદત બનતી જાય અને આપણે આગળ ને આગળ વધતા જાય. તો આ બહુ પ્રેક્ટિકલી ડિટેલમાં જઈને એક્ઝામ્પલ આપી છે કે 23 કલાક જ્યારે આપણે બરાબર મહેનત કરશું, તલવાર ઉપાડવાની પ્રેક્ટિસ કરશું, દરવાજા બંધ કરવાની પ્રેક્ટિસ કરશું ને, ત્યારે 24 કલાક જયારે આપણે એક્ઝામ થાય ને, ત્યારે આપણે પાસ થશું. જો ઇમામ જે છે ને રહેમ રહેમાન છે. પાછી હું પાછી મિસાલ દઉં કે મા બાપ હોય, મા બાપના 5 બચ્ચા હોય. ક્યારેક બચ્ચું કે મા, તું મારાથી વધારે પ્યાર નથી કરતી, મારી બેનથી વધારે પ્યાર કરે છે. તો કહે, ના ના બેટા, બધા મારી આંખનો બરાબર છે, મારા બધા બચ્ચા બરાબર છે. પણ એ મા જાણે છે કે મને દીકરી ગમે છે, મારી વાત માને છે ને. બેટા તું આ લાવી દે, તો તરત દીકરી ભાગી નહીં. દીકરો કે ના હું બિઝી છું. મા તો દિલમાં માને થાય કે ચલો કાંઈ વાંધો નહીં. જયારે ટાઈમ હશે કઈ ચીજ દેવાનું કરવાનું, ભલે કેટલું બી ફેર કરે, પણ માની મમતા, માની દયા એ ઓલાદ ઉપર વધારે હશે જે માની વાત માને છે. જે કિંમતી અનમોલ મોતી દેવાનું હશે ને, માં એ જ ઓલાદને આપશે. એ જ મિસાલ આપણી માં બાપ આપણો ઇમામ છે ને એની છે. બધા મોમી એના માટે બરાબર છે. બધાએ સમજો જમાતખાના આવી ગયા અને બધાને ખબર હોય, મારું કીધું કે તમે જયારે 4 વાગે આવીને બેસો ને, તો તમારો હાથ હું પકડું છું. બધાનો હાથ ઇમામે પકડેલો છે.
પણ ઇમામ ને કયો મોમેન્ટ કયો કી ઓલાદ ગમશે જે સુઈ ગયા ખરાટા લેતી હશે નિંદર કેમ કે કામ કર્યું ને આખો દિવસ થાકી ગયા હતા ને બહુ દુનિયાના કામ બી એટલા કરવાના જેટલી જરૂરત હોય વધારેની વ્યાધિ વધારેની કટોકટીમાં ન જવાનું આપણે શાંતિની જિંદગી શાંતિની લાઈફમાં રહીને ઇમામના સાથે એના ધ્યાનમાં એની ઇબાદતમાં એને યાદ રાખવાનું એવી રીતે કોઈ દિવસના અંદર પોતાને શાંતિમાં રાખે કોઈ જાતની એન્ઝાયટીમાં નહીં શાંતિમાં રાખે અને દિવસના પ્રેક્ટિસ કરે જો ચાર વાગે ઇબાદતમાં બેઠે એ ચોક્કસ બેઠે એનું ધ્યાન બરાબર લાગતું હોય એનો ઇમામ હાથ કેવી રીતે પકડેલો હશે એ જ માની મિસાલ આપણે જોઈએ તો આપણે સમજમાં આવી જશે કે અહીંયા દરજાતની વાત થાય છે અહીંયા દરજાત છે ઇલ્મના અંદર ઈમાનના અંદર ઇબાદતના અંદર દરજાત છે તો જેને વધારે આગળ વધવું છે જેને આગળ અને આગળ વધીને ઇમામની કુરબત જોઈએ છે ઇમામના નુરાની બાતની દીદાર જોઈએ છે એને એવી રીતે પોતાને પોતાને દિવસના અંદર એવો વોરિયર બનાવવો પડશે કે જ્યારે એ પ્રેક્ટિસ ઉપર બેઠે એક્ઝામ કરવા માટે બેઠે ચાર કલાક એને જરાય ડિફિકલ્ટી ન થાય એનું ધ્યાન ક્યારે બી ભટકે નહીં અને ઇન્શાલ્લાહ નેક્સ્ટ ક્લાસમાં હું એક બીજો તરીકો બતાવીશ ઇન્શાલ્લાહ કે કેવી રીતે ધ્યાનને પકડીને રાખવાનું આ એક તરીકો છે તો આપણે બધા એ તૈયો કરીએ આપણે દિલના અંદર એ ડિસાઈડ કરીએ કે આ વીક પૂરો આપણે એવી રીતે કોશિશ કરશું કે પોતાના ડિફરન્ટ તરીકાથી ચેક પોઈન્ટ એક બીજી મારી બહેન હતી મને કહેતી હતી કે ઘરના હર જગ્યા યાલી યાલી લગાવે કે જ્યાં દરવાજો ખોલે યાલી બાથરૂમના મિરર અંદર યાદ તો આપણે બધા ડિફરન્ટ ઇન્ડિવિજ્યુઅલ્સ છીએ ડિફરન્ટ તરીકાથી આપણે પોતાને યાદગીરી દેવાની હોય જે આપણા માટે આસાન પડતું હોય એવી રીતે આપણે ચેક પોઈન્ટ સેટ કરીએ અને દિવસના અંદર એવી પ્રેક્ટિસ કરીએ કે ઇસ્મે આઝમની લિઝત ને પાઈ શકીએ શુક્રલિલ્લાહ અલહમદુલિલ્લાહ શુક્રલિલ્લાહ અલહમદુલિલ્લાહ તો અહીંયા કોઈ પાસે કોઈને ક્વેશ્ચન હોય તમે મને કરી શકો છો Yamat. Let's say one person says Salwat or Ya Ali, Ya Allah, Ya Muhammad. Should one always set an intention or just is okay not to set intention? It is important to set intention. નિયત બાંધવી બહુ જરૂરી છે શું કામ કે આપણા પૈગંબરે જ કીધું પૈગંબરની હદીસ છે કે આમાલનો દારોમદાર જે છે ને એ નિયત ઉપર છે એની મિસાલ છે ને આપીને આપણે અરે આપણે મિસાલ હઝરત મૂસા અલૈહિસલામની જોઈએ ને આપણે હિસ્ટ્રીમાંથી લઈ હઝરત મૂસા અલૈહિસલામ જ્યારે ખિઝર સાથે જાતા હતા અને ખિઝર એને ખિઝરના સાથે જતા હતા અને એ જોવે છે કે ખિઝર જે છે ને એ દિવાળને તોડી નાખે છે એક રસ્તા પર સફરમાં એક દિવાળ હોય છે જે બિચારા ગરીબ બુઢા બુઢીની હોય છે કોઈ ઘર હોય છે એ દિવાળને તોડી નાખે છે તો મૂસા અલૈહિસલામ કહે છે તું કેવી રીતે તું આ કેમ કરે છે તું આ દિવાળને તોડી નાખીશ શું કામ પછી આગળ જયારે સફરમાં જાય છે અને કિશ્તી બહુ સારી કિશ્તી હોય છે અને ખિઝર અલૈહિસલામ કિશ્તીમાં ખાડો કરી નાખે છે તો મૂસા અલૈહિસલામ કહે છે તો કિશ્તીમાં ખાડો કરી નાખીશ તો પાણી ભરી જશે કિશ્તી ડૂબી જશે બિચારો જે કિશ્તી હરાવો માણસ છે એને તું ધંધા રોજગારમાં તું નુકસાન કરીશ એક મિસાલ છે કેમ આપણે જે જોઈએ છીએ ને એ આપણે ગલત દેખાય છે જ્યારે આપણે જોઈએ છીએ ને ગલત દેખાય છે પણ ખિઝરની જે નિયત હતી ને એ મૂસા જોઈ નતું શકતો ખિઝરની નિયત બે કામના અંદર સારી હતી આ મિસાલ કેમ દેવા નેગેટિવ મિસાલ આપી એની વજહ શું છે કે ક્યારેક ક્યારેક આપણે કોઈ બી ચીજને જોતા હોય નેગેટિવ બી હોય ને પણ એની નિયત સારી હશે ને તેનો અમલ સારામાં ગણાશે એટલે કહેવામાં આવ્યું કે જે બી અમલ છે એનો આધાર જે છે ને એ નિયત ઉપર છે નિયત મેટર કરે છે નિયત બહુ ઇમ્પોર્ટન્ટ છે બીજી મિસાલ કોઈ ઉઠીને જમાતખાને પૂગી ગયો અને ચાર વાગે ઇબાદતમાં બેસી ગયા નિયત કે મોલા બસ આજ તો મને ઇબાદત કરવી છે
અને દુનિયા બારે જે મિસાલ આપી કે 16 કલાક ગેસ સ્ટેશન પર ઉભા ઉભા કામ કર્યો અને ઇબાદતમાં બેઠા હિંમત થી બેઠો અને ભાઈ કે બેની આંખ લાગી ગઈ. નિયત શું હતી? કે બરાબર ઇબાદત કરીશ. એની એટલી નિયત કરેલી હતી એને નિયતનો સ્વભાવ મળશે. તો નિયત એટલે મેટર કરે છે કે નિયતનો સ્વભાવ હોય છે. તો ઇમ્પોર્ટન્ટ છે કે સવારના ઉઠીને આપણે નિયત કરવાની. ત્રીજી મિસાલ, ત્રીજી ઇમ્પોર્ટન્સ, જ્યારે આપણે જિકર કરતા હોય, સારા અમાલ કરતા હોય, ઇબાદત કરતા હોય તો ખબર છે ને આપણે પોતાના ફરિશ્તા બનાવતા હોય. અને આ અગર તમે સાંભળતા હશો લેક્ચર ઝિકરના અંદર, એમના ઉપર એ ઘણી ડિટેલથી ફરિશ્તા ઉપર વાત કરેલી છે કે હર ઝિકરનો એક ફરિશ્તો હોય છે. તો જ્યારે આપણે પોતાના ફરિશ્તા બનાવતા હોય, એને એક્ટિવેટ કરતા હોય ને, તો જ્યારે આપણે નિયત કરે ને કે યા મોલા આજ આખો દિવસ છે ને મને મુશ્કેલ આસાની તસવી કાઢવાની છે અને મને તલવારને રાખવાનું છે, મોલા તું મદદ કરજે. જ્યારે આપણે આ મદદ માંગીએ ને તો ખબર છે નિયત કોણ સાંભળે છે? આપણા ફરિશ્તા સાંભળે છે. જેવું જેનું ઝિકર એટલા એના ફરિશ્તા. પછી ખબર છે શું થાય છે? આખો દિવસ એ ફરિશ્તા આપણે યાદ દેરાતા હોય. તો નિયત કરવાની જરૂરત છે. જીભથી બોલવાનું, કાનથી સાંભળવાનું, પોતાના અંદર બી નિયત ઉતરી, પોતાના આસપાસની અંદર બી નિયત ઉતરી. જેટલા બી ફરિશ્તા હતા બધાએ સાંભળે, જેટલા આપણે મહેનત કરેલી છે આપણી ઇબાદતની, ઝિકરની, એ ફરિશ્તા આપણા મદદગાર બનશે. તો હું એ ત્રણ ડિફરન્ટ રીઝન્સ બતાવવા કે શું કામ નિયત બહુ ઇમ્પોર્ટન્ટ છે, નિયતનો બહુ જ ફાયદો છે. હર કામ કરવા પહેલા નિયત કરવાની. ખાવાનું કોઈ ખાતું હોય, બધા આપણે ખાવાનું ખાઈએ, ઠીક છે? અને આપણે ખાવાનું ખાય, બદનને ન્યુટ્રિશન મળે છે, ઠીક છે? પણ કેવી મિસાલ છે, કોઈ એમ કહે કે યા મોલા આ હું જે રિસ્ક ખાઉં છું તો એને છે ને મારા બદનના અંદર ઈમાનનું ન્યુટ્રિશન બનાવજે. એના માટે આ ખોરાક છે એ મારા માટે તું ઈમાનનો ઇજાફામાં કરજે. અરે ખોરાક તો આપણા બદનના માટે છે, એ ઋણા માટે કેવી રીતે થઈ? નિયત હતી ને સામસ. તો કહેવામાં શું આવે? એક દુઆ છે કે આ મોલા તમારા લુકમાં આ લુકમાને લુકમાન લુકમાય ઈમાન બનાવજે, કે અમારો જે નિવાલો છે એ તું મારા ઈમાનનો નિવાલો બનાવજે. આ નિવાલો જે છે એ ઈમાનના સાથે હું લઉં છું. કેટલી નાનકડી મિસાલ છે કે આપણે જયારે બિસ્મિલ્લા કરીને ખાઈએ અને સમજીને, ખાલી નામથી બિસ્મિલ્લા મોઢાથી કરી લીધું તો મોઢાની વાત નથી, દિલથી સમજીને કે મારા મોલાથી નામ લઈને હું ખાઉં છું, તું મારા મોલા સાથે છે. કેવી રીતે ખાઈશ, કેટલું ખાઈશ, બધું આવી જશે એના અંદર. નિયત મેટર્સ. જો નિયત કેમ મેટર કરે છે? જે ભાઈ કે બેન નિયત કરવાની સમજ લઈ લે છે, મતલબ ખબર છે શું? એ કોન્શિયસ લાઈફ જીવે છે, માઇન્ડફુલ લાઈફ જીવે છે. નિયત વગર બેભાની માન કોન્શિયસ જી કરતા જાય છે ને, હું જિકર કરું છું ને ઘણું છે ને, ના ના ના. નિયત કરો, નિયત બાંધો કેટલું કરશું, અને પછી પોતાને ઇવેલ્યુએટ કરો, પોતાને ચેક કરો, હું એ કર્યું કે ન કર્યું. ન કર્યું ચાબક મારવાની છે કે ને પોતાની નફસે અમારાને. હવે મને બીજા કલાકમાં વધારે જિકર કરવાનું છે, નફસે અમારાને પકડીને ચાબુકથી મારીને રાખવાનું છે. પોતાને બહુ લિલિયન્ટલી ને પંપાડીને ન રાખવાનું. આ દુનિયાના અંદર આપણે ફિઝિકલ લાઈફમાં બહુ પંપાળવાનું શીખવાડવાનું છે, ઠીક છે? ફિઝિકલી આઈ અન્ડરસ્ટેન્ડ કે દુનિયા અંદર બહુ ડિફિકલ્ટીઝ બી છે, પણ જે વોરિયર બને ને, જેને વોરિયર બનવું હોય ને, એની લાઈફમાં પછી એવું નહીં, ટીચર એમ નહીં કહેશે કે ચાલ તું આજ થાકેલો છે તો આજ તું બ્રેક લઈ લે. ના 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 ના, બ્રેક જ્યારે મળશે ત્યારે બ્રેક મળશે. જેટલી કલાકની ટ્રેનિંગ છે એટલી ટ્રેનિંગ લેવાની છે. તો આવી રીતે પોતે પોતાને સમજાવવું પડશે અને પોતે પોતાને શક્તિથી રાખવું પડશે, ત્યારે જ આપણે પોતાના અંદર તબદીલી જોઈ શકશું. કોઈ બીજો ક્વેશ્ચન છે? યાલી મદદ. મારાલી મદદ. નિયામતભાઈ, મેં તો યે પૂછના થા કે જૈસે આપ ઝિકર બોલે ના, ફૂલ ડે ઝિકર કરના, તો ઉસમે મેરે દો ક્વેશ્ચન હૈ. પહેલા યે કે હે ના, સ્વિચ હો જાતી હૈ હમ મેં કે સલવાત પડતે પડતે હે ના, યાલી તુ રહેમ કર હો જાતા, તો કભી એકદમ સે શુક્રનિલ્લા ચાલુ હો જાતા, તો વો નંબર્સ જૈસા આપ બોલે ના, વૈસા દિન ભર મેં નંબર નહીં હોતા હૈ, તો વો મતલબ સહી હૈ, કુછ કર સકતે વૈસે? હા, અગર ચેન્જ હો જાતા ના, હા અગર ચેન્જ હો જાતા ના, ગો વિથ ધ ચેન્જ.
क्योंकि रिमेम्बर कि अगर आप जिक्र करने वालों में से हैं तो जिक्र के फरिश्ते आपके साथ है, उस वक्त आपकी रूह की जरूरत है, आपकी रूह अगर बोलती है कि वो जिक्र करना है, चेंज होता है, डू दैट जिक्र। लेकिन अगर आपने नीयत बांध दी है कि आपको मुश्किल आसान की तस्बीह जो है 1000 दाने निकाली है और आपसे नहीं निकाली गई है, तो आप रात को बैठ के निकालेंगे। तो क्योंकि यस यही तो प्रैक्टिस की बात है ना, वॉरियर बनना है कि जो ज्यादा कसड़ी करता है, जो ज्यादा प्रैक्टिस करता है, उसको फायदा भी, रिजल्ट्स भी तो उसको अच्छी मिलते हैं ना। यस और रूह की दूसरा ये था कि वो, हाँ सॉरी, या बोल बोलो बॉय मैम, सॉरी सॉरी, जो भूख होती है ना, रूह जो ना बहुत भूखी है, तो जब जिक्र ऑटोमेटिकली चेंज होता है ना, तो ऑलवेज गो विद द फ्लो, क्योंकि रूह की वो नीड है तो वो जिक्र करें। लेकिन हमने खुद से जो नीयत बांधी है वो इसके ऊपर है, तो रूह को रूह की खुराक देने का और उसके ऊपर से उसको ज्यादा एक्स्ट्रा में जो हमने जिक्र बांधा है वो भी देने का। जितना हम रूह को यस ज्यादा खिलाएंगे, रूह जितनी सेहतमंद होगी, इतना इतना रूह हमको गाइड करेगी, हिम्मत दिलाएगी, देखो अभी ये करो, अभी ये करो, ये करो। एंड दैट्स व्हाट वी वांट इंटरनली अपन को गाइडेंस आवे कि क्या करना है मुझे। दुनिया से हटाने के लिए वो फरिश्ते फिर अपन को गाइड करेंगे, खुद ही खुद होगा ऑटोमेटिकली। तो अंदर से जिक्र आता है, लेट इट कम, कंटिन्यू विद दैट। थैंक यू भाईमान। और दूसरा, आप जो ये 40 डेज की तस्बीह जो भिजाते हैं ना, Day 1 Day 2, उसमें वो तस्बीह बहुत हार्ड है, तो काम करते करते वो तस्बीह लगा के उसके साथ साथ बोल सकते कि नहीं, एक जगह बैठ जाना चाहिए, मतलब। देखो जब आप बोले ना कि हार्ड है, तो इसका मतलब पता है क्या हुआ, कि पहले तो सीखना पड़ेगा कि वो तस्बीह को लिखते कैसा है, ओके ठीक है ना। हाँ, लिख के समझा आपने, हाँ फिर आपको सुन के ध्यान देने का, फिर जबान से उसके साथ बोलने का, प्रैक्टिस करने का, पूरा दिन आप ऐसा जिक्र कर सकते हैं। लेकिन फिर थोड़ा टाइम, क्योंकि न्यू तस्बीह है ना, सब न्यू जिक्र है, डिफिकल्ट है, आई अंडरस्टैंड डिफिकल्ट है, फिर बैठ के खुद भी जिक्र करने का, जबान से, जोर से, कान से सुनने का, दिमाग से मैच करने का कि रिकॉर्डिंग के साथ सेम हो रहा है कि नहीं हो रहा है, मैं बराबर बोल रही हूँ कि नहीं बोल रही हूँ। सही है गुलजार? शुभ भाई माँ, थैंक यू, शुक्र शुक्र, थैंक यू। नहीं कोई और क्वेश्चन? ऑलराइट, तो कोई और क्वेश्चन नहीं है तो फिर छुट्टी करें। कर पहला दुआ दे दे बेटा जेबुन भाई हियर, शुक्र मोला देयर इज अ डॉक्टर हाशिम्स मा इज विथ मी, शी इज लिसनिंग टू मा दुआ दे छे राखी राखी। બોલા તમને સુખી ના બાદ રાખે, સેવા કરી બચી ને કો મેં હાસમસ માં ઇઝ વિથ મી, શી ઇઝ ગિવિંગ યુ દુઆ, મોલા મુશ્કિલ આસાન કરે, આફત મોલા દૂર કરે, આમીન, સેવા નો બદલો બને, હા મોલા બધી સેવા કબૂલ કરવાનો બને, જન્મજી મોલા હકીકતે સમજ આપે, આપણને બધાને સિરાતલ મુસ્તકીમ ના પંથ ઉપર રાખે, મોલા આપણું ઈમાન જીત કાયમ રાખે, આમીન આમીન આમીન। થેન્ક યુ ફોર લિસનિંગ માય ઇઝ વિથ મી ડોક્ટર આસિફ, માય ઇઝ ગિવિંગ યુ દુઆ, મોલા બધી સેવા કબૂલ કરે, થેન્ક યુ સો મચ ફોર ક્વેશ્ચન દેખાય છે, મને ક્વેશ્ચન કરી લેવા દો કે આ બેને ક્વેશ્ચન કર્યું છે કે નિયત જી છે, આપણે એક એક માં એક હિસ્સો ગરીબો માટે, એક હિસ્સો રિશ્તેદાર માટે ને દોસ્તો માટે, માય ડિયરેસ્ટ ડુ વોટ એવર યુ લાઈક, ધ વે યુ વોન્ટ ડિવાઈડ, ઇટ ઇઝ યોર નિયત, think of everybody and anybody and give it to everybody, whatever way you want to divide does not matter, but yeah, be generous in your niyat, give it to everybody, include your enemies too, those who hurt you too, include everybody, shukran lillah, shukran lillah, yali madad, yali madad, yali madad, ya mat ben अला बेली, याली मदद, याली मदद माँ, याली मदद, याली मदद, शुक्र अल्हम्दुलिल्लाह, शुक्र अल्हम्दुलिल्लाह, शुक्र मौला, थैंक यू।
Thank you, Appa. I learned so much from you all the time, and I look forward to your sessions all the time. Thank you. Shukar, alhamdulillah, ya limadad, ya limadad. Thank you so much, ya limadad. Ya limadad.